નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 8મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર। શરૂ કરીએ આજનો વિડીયો। સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે છે, પ્રશ્નનો જવાબ લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટ બોક્સની અંદર। તો આજના માટે તમારો પ્રશ્ન એવો છે કે હાલમાં જ સેન્ટ્રલાઇઝ લેબોરેટરી નેટવર્ક એનું નવું સદસ્ય બનનાર ભારતીય સંસ્થાનું નામ તમારે કહેવાનું છે। નીચેના તમને ઓપ્શન આપેલા છે, તો આમાંથી તમારે આન્સર લખવાનો પ્રયાસ કરવાનો છે। સાથે જેટલું પણ યાદ આવે એટલું એક નાનકડી રિટર્ન ટેસ્ટ સમજી લખવાનો પ્રયાસ કરજો। શરૂ કરીએ હવે આજનો વિડીયો 8મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર। હાલમાં જ WMO એમાં સૌથી પહેલા મહિલા મહાસચિવ તરીકે નિયુક્ત થનાર કોલેસ્ટો સોવલો એ કયા દેશના છે? તો હાલમાં જ WMO એમાં WMO એટલે કે વિશ્વ હવામાન સંસ્થા, વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન, તો એના અત્યારે સૌથી પહેલા મહિલા મહાસચિવ બન્યા છે, એમનું નામ છે કેલેસ્ટો સોવલો। તો એ કયા દેશના છે? એ આર્જેન્ટિનાના છે, તો આન્સર આવશે આર્જેન્ટિના। તો અહીંયા સૌથી પહેલા WHO ને સૌથી પહેલા મહિલા મહાસચિવ મળ્યા છે કેલેસ્ટો સોવલો, આર્જેન્ટિનાના વતની છે। એક આર્જેન્ટિના છે, ઓકે, એના એક બીજા પણ એક અગત્યના વ્યક્તિ છે લિયોનેલ મેસી। તો લિયોનેલ મેસી છે, એમને લોરિયાસ વર્લ્ડ સ્પોર્ટ્સમેન ઓફ ધ યર નો પુરસ્કાર મળેલો છે આ વર્ષે। તો લિયોનેલ મેસી છે એ પણ આર્જેન્ટિનાના છે, એમને પણ યાદ રાખશું। અને કયા રમત સાથે સંકળાયેલા છે એવું પણ પૂછે તો યાદ રાખજો, ફૂટબોલની રમત સાથે સંકળાયેલા છે। ઓકે, વાત કરું આમનું કે કેલેસ્ટો સોવલો એમનો WMO ના મહાસચિવ તરીકેનો કાર્યકાળ ક્યારથી શરૂ થશે? તો 1 જાન્યુઆરી 2024 થી એમનો કાર્યકાળ શરૂ થશે। અત્યારે પેટેરી તાલાસ છે એ અત્યારે WMO ના મહાસચિવ છે, 1 જાન્યુઆરી 2024 થી તેમને રિપ્લેસ કરી દેશે। હાલમાં જ લુઈસ કેફરેલી એ પણ આર્જેન્ટિનાના વતની છે, એમને એબલ પુરસ્કાર મળ્યો હતો। એબલ પુરસ્કાર છે એને ગણિત ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર માનવામાં આવે છે, તો એ પણ અગત્યનો પુરસ્કાર છે। ઓકે, એને પણ યાદ રાખીશું। બાકી વિશ્વની સૌથી લાંબી જે પર્વતમાળા છે એન્ડીઝ પર્વતમાળા, ઓકે, એ પણ છે આર્જેન્ટિનાની અંદર આવેલી છે। તો આ બધા થોડાક આર્જેન્ટિના વિશે અગત્યના પોઈન્ટ છે। થોડુંક WMO વિશે યાદ રાખી લઈએ। વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન આ એનું પૂરું નામ છે। સ્થાપના આની 23 માર્ચ 1950 થઈ હતી અને એનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં છે। તો એટલા અગત્યના પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખીશું। હાલમાં જ નીચેનામાંથી કયા ભારતીય વ્યક્તિ છે એને ભારતીય હવામાન સંગઠનના 3 ઉપાધ્યક્ષમાંથી એક ઉપાધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે? પહેલી વાત તો કે ભારતીય હવામાન સંસ્થા એટલે કે વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન એમાં ઉપાધ્યક્ષની સંખ્યા કેટલી હોય? તો કે 3 ઉપાધ્યક્ષ હોય એમાં। ઓકે, અધ્યક્ષની નીચે 3 ઉપાધ્યક્ષ હોય। તો એમાં મૃત્યુંજય મહાપાત્ર છે એ ભારતના વ્યક્તિ છે, એને WMO ના ઉપાધ્યક્ષ તરીકે અહીંયા નિયુક્ત કરવામાં આવ્યા છે, તો એમને પણ યાદ રાખીશું। મૃત્યુંજય મહાપાત્રા ભારતના કયા રાજ્યના છે તે? તો ભારતના ઓડિશા રાજ્યના છે। ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું, એને WMO ના ઉપાધ્યક્ષ તરીકે પસંદ કરવા છે। ઓડિશાના બીજા પણ એક વ્યક્તિ છે જ્યોતિર્મય મોહંતી, એને IUPAC નો કેમિસ્ટ્રી પુરસ્કાર મળ્યો હતો, એ પણ અગત્યનો પોઈન્ટ છે। ઓકે, અને બાકી એક હવામાનની વાત આવી છે તો થોડાક વાવાઝોડાની ચર્ચા કરી લઈએ। હમણાંથી ઘણા બધા વાવાઝોડા ચર્ચામાં છે, તો અહીંથી એક પ્રશ્ન તમને 100% પરીક્ષામાં પૂછાઈ શકે કે ભાઈ મોચા વાવાઝોડું છે, તો કે આ મોચા વાવાઝોડું છે એનું નામ કોણે આપ્યું હતું? થોડાક સમય પહેલા વાવાઝોડું છે એને ખૂબ ભારે પ્રમાણમાં નુકસાની પહોંચાડી હતી બાંગ્લાદેશ અને મ્યાનમારને। બાંગ્લાદેશમાં તો હજી ઓછું થયું હતું, મ્યાનમારની અંદર ખૂબ ભારે પ્રમાણમાં નુકસાની થઈ હતી, બરાબર। તો આ મોચા વાવાઝોડાનું નામ કોણે આપ્યું હતું? પ્રશ્ન એવો આવે તો યમને આપ્યું હતું। હવે પછી જે વાવાઝોડું આવશે એ ચર્ચામાં છે, એનું નામ છે બિપોરજોય। બિપોરજોય વાવાઝોડું છે એનું નામ બાંગ્લાદેશે આપેલું છે। ઓકે, તો આનો અર્થ શું થાય? કદાચ એવો પ્રશ્ન ટ્વિસ્ટ કરીને પૂછવો હોય તો GPSC પૂછે તો ડિસ્ટ્રક્શન આ એનો અર્થ થાય, બરાબર, તબાહી કહી શકીએ। તો આ બિપોરજોય વાવાઝોડું બાંગ્લાદેશે નામ આપેલું છે। હવે પછી જે વાવાઝોડાના આવશે એના નામ ક્રમમાં હું તમને કહું। હવે પછી જે વાવાઝોડું આવશે એનું નામ આવશે તેજ, એ ભારતે આપેલું છે। પછી હામુન નામનું વાવાઝોડું છે એનું નામ ઈરાને આપેલું છે। એક એના પછી હવે જે વાવાઝોડું આવશે હામુન પછી એ છે મિડીલી, એ માલદીવસે નામ આપેલું છે એનું। પછી મિચોંગ નામનું જે વાવાઝોડું છે એ આવશે, એનું નામ મ્યાનમારે આપેલું છે। એના પછી જે વાવાઝોડું આવશે એને નામ આપવામાં આવશે રેમન, તો રેમન ના વાવાઝોડાનું નામ છે એ ઓમાને આપેલું છે। રેમન પછી જે વાવાઝોડું આવશે એને નામ આપવામાં આવશે અસના, એનું નામ પાકિસ્તાને આપ્યું છે। એના પછીનું જે વાવાઝોડું આવશે એને નામ આપ્યું છે દાના।
એ નામ કતારે આપ્યું છે. એના પછી જે વાવાઝોડું આવશે, ઓકે, એને નામ આપ્યું છે ફેંગલ, એ સાઉદી અરબ આપેલું છે. તો આ બધા વાવાઝોડા છે, બરાબર, એ વિશ્વ હવામાન સંસ્થા છે, બરાબર, એમણે તૈયાર કરેલા છે. 13 દેશોએ 13 વાવાઝોડાના નામ આપ્યા હતા. એટલે કુલ 169 વાવાઝોડાના નામ છે નક્કી કરવામાં આવ્યા હતા એપ્રિલ 2020માં, બરાબર. તો એ પછી બધા વાવાઝોડાઓ જેમ પ્રમાણે આવતા જાય એ પ્રમાણે અનેક ક્રમમાં નામ મળતા જાય. તો હવે પછી જેટલા વાવાઝોડા આવશે, હું તમને 7-8 વાવાઝોડાના નામ કહી દીધા, કે હવે પછી માની લો કે આ બિપરજોય વાવાઝોડું જાય પછીનું જે વાવાઝોડું આવશે એનું નામ શું હશે, તો કે તેજ, બરાબર. એના પછી જે વાવાઝોડું આવશે એનું નામ શું હશે, તો કે હામુન. એ નામ કોણે આપ્યું, તો કે ઈરાને. મેઇનલી પરીક્ષામાં પ્રશ્ન પૂછે ને ત્યારે કેવો પ્રશ્ન આવશે કે ભાઈ આ ફલાણું વાવાઝોડું છે, આનું નામ કયા દેશે આપેલું, તો મેઇનલી ક્વેશ્ચન આવો જ આવશે, બરાબર. તો એ બધા થોડાક અગત્યના મુદ્દા છે, આ તમારી માટે યાદ રાખજો. વિશ્વનું સૌથી પહેલું 3D પ્રિન્ટેડ હિન્દુ મંદિર, આનું નિર્માણ છે કયા રાજ્યમાં કરવામાં આવશે? એક 3D પ્રિન્ટેડ પોસ્ટ ઓફિસ બની હતી, એનું નિર્માણ કર્ણાટકના બેંગ્લોરમાં થયું હતું. અહીંયા 3D પ્રિન્ટેડ હિન્દુ મંદિરની વાત થાય છે, બરાબર. તો 3D પ્રિન્ટેડ હિન્દુ મંદિર તેલંગાણામાં બનશે, તો આન્સર આવશે તેલંગાણા. તેલંગાણા બહુ ન્યૂઝમાં રહી છે, ચર્ચામાં રહી છે. તો અહીંયા 3D પ્રિન્ટેડ હિન્દુ મંદિર છે એ પણ તેલંગાણામાં બનશે, બરાબર. તેલંગાણાના કયા જિલ્લામાં બનશે, તો કે સિદ્દીપેટ નામનો જિલ્લો છે ત્યાં બનશે. મેન્યુફેક્ચરિંગ કોણ, આનું નિર્માણ કોણ કરશે, તો અપ્સુજા ઇન્ફ્રાટેક અને સિમ્પલી ફોર્જ ક્રિએશન, આ બંને સંસ્થાઓ મળી છે આ હિન્દુ મંદિરનું નિર્માણ કરશે. 3D પ્રિન્ટેડની જે ટેકનોલોજી છે એને શું કહેવાય? 3D પ્રિન્ટેડની ટેકનોલોજીને છે એડેપ્ટિવ મેન્યુફેક્ચરિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. બાકી તેલંગાણાનું રામપ્પા મંદિર છે એ પણ ખૂબ પ્રસિદ્ધ મંદિર છે. આ મંદિરને 2021માં વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એનો દરજ્જો મળેલો હતો. તો આ પણ એક અગત્યનો પોઈન્ટ છે, એ પણ યાદ રાખીશું. હાલમાં જ ભારતના કયા મંત્રાલયમાં ગોવર્ધન યોજનાના રજીસ્ટ્રેશન માટે રજીસ્ટ્રેશન પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે? તો ભારતનું કયું મંત્રાલય છે કે જેણે ગોવર્ધન યોજના માટે એક રજીસ્ટ્રેશન પોર્ટલ શરૂ કર્યું છે? તો આ છે જળશક્તિ મંત્રાલય. અને ગોવર્ધન યોજના છે એ જળશક્તિ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. તો હાલમાં જ આ ગોવર્ધન યોજના માટે જળશક્તિ મંત્રાલય એક રજીસ્ટ્રેશન પોર્ટલ શરૂ કર્યું છે. યોજના ક્યારે શરૂ થઈ જાય? તો આ યોજના છે એ 2018માં શરૂ થઈ હતી, ઓકે. અને આનું પૂરું નામ પણ પરીક્ષામાં કદાચ પૂછી શકે છે, આપણે કોઈ પણ પોઈન્ટ મિસ નહીં કરીએ. ગોવર્ધનમાં આનું ગોબરનું પૂરું નામ થાય છે ગેલ્વેનાઇઝિંગ ઓર્ગેનિક બાયો એગ્રો રિસોર્સ ધન, આખું નામ છે આનું ગોબરધન. ક્લિયર? તો આ યોજના છે એ શેના માટે છે? તો કે ગોબરધન પ્લાન્ટ અથવા તો જે કમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ છે એનું નિર્માણ કરવા માટે છે. હાલમાં જ ભારતની સૌપ્રથમ મહિલા કબડ્ડી લીગનું આયોજન કયા દેશમાં થશે? એક સૌથી પહેલી મહિલા આઈપીએલ હતો તો વુમન આઈપીએલ થઈ હતી, WPL તરીકે ઓળખાતી હતી, બરાબર. તો એમાં મુંબઈ ઇન્ડિયન્સ છે એને સૌથી પહેલું ટાઇટલ જીતેલું હતું. હવે અહીંયા કબડ્ડી લીગ છે એ પણ સૌથી પહેલી આયોજન થશે. જેમ કેમ મહિલાઓની આઈપીએલ થાય છે, જેમાં લગભગ હમણાં જે આઈપીએલ ગઈ એમાં ચેન્નાઈ સુપર કિંગ વિજેતા બન્યું, ફાઇનલમાં ગુજરાત ટાઇટન્સ હરાવેલું. તો 8 થી 10 ટીમો હતી આઈપીએલમાં. એવી જ રીતે અહીંયા પણ 8 ટીમો હશે મહિલા કબડ્ડી લીગની અંદર. તો આ મહિલા કબડ્ડી લીગ છે એનું આયોજન ભારતમાં નથી થવાનું. ભારતની ટુર્નામેન્ટ છે પણ આનું આયોજન ભારતની બહાર કરીએ છીએ, યુએઈમાં. તો આન્સર આવશે યુએઈ. ભારત ભૂલથી આવી ગયું છે અહીંયા જવાબની અંદર, ભારત નથી, યુએઈ આવશે, બરાબર. તો આનું આયોજન છે યુએઈમાં દુબઈ ખાતે કરવામાં આવશે, બરાબર. તો હાલમાં જ આ સૌથી પહેલી મહિલા કબડ્ડી લીગ છે, બરાબર. એનું આયોજન 2023માં યુએઈના દુબઈમાં થશે. કુલ 8 ટીમો આની અંદર ભાગ લેવાની છે, ઓકે. બાકી એક કબડ્ડી વર્લ્ડ કપ પણ થવાનો છે 2025માં. સૌથી પહેલી વખત છે કે આ કબડ્ડી વર્લ્ડ કપ છે ભારતની બહાર આનું આયોજન થાય છે. ઇંગ્લેન્ડના વેસ્ટ મિડલેન્ડ ખાતે આનું આયોજન થશે, તો એ પણ અગત્યનો પોઈન્ટ છે. અને એક એશિયન કબડ્ડી ટુર્નામેન્ટ થવાની છે, એ ક્યાં થવાની છે? સાઉથ આફ્રિકામાં. જેટલા પણ કબડ્ડી રિલેટેડ પોઈન્ટ છે એ તમારી સામે અહીંયા આવી ગયા છે. હાલમાં જ 11 સદસ્યોની ચિતા પરિયોજના સંચાલન સમિતિની રચના થઈ. એક તો પ્રશ્ન એવો આવે કે આના અધ્યક્ષ કોણ છે, બીજું આની રચના કોણે કરી એવું આવે. તો રચના કોણે કરી એવું પૂછે, બરાબર. તો એની રચના કરી નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી, ઓકે. હાલમાં જ નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીના ડેટા પ્રમાણે ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી છે ભારતની અંદર? તો કે 53, બરાબર. તો અહીંયા આપણે વાત કરીએ છીએ હવે આ 11 સદસ્યોની ચિત્તા પરિયોજના સમિતિની. એના અધ્યક્ષ છે અત્યારે રાજેશ ગોપાલ. તો આન્સર આવશે રાજેશ ગોપાલ. તો ચિત્તા સદસ્યોની પરિયોજના છે એની સંચાલન સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું છે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી દ્વારા. રાજેશ ગોપાલ આના અધ્યક્ષ બન્યા છે. બાકી ચિત્તા વિશે થોડીક વાત કરી દઉં. 8 ચિત્તા છે આપણે નામીબિયામાંથી ભારતમાં લાવ્યા હતા, અને એના પછી 12 ચિત્તા છે આપણે સાઉથ આફ્રિકામાંથી ભારતમાં લાવ્યા હતા. આ બધાને ક્યાં રાખ્યા? મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કની અંદર, ઓકે. તો પ્રશ્ન પરીક્ષામાં એવી રીતે પણ આવે કે ભાઈ કુનો નેશનલ પાર્ક કયા રાજ્યમાં છે? તો મધ્યપ્રદેશમાં.
હવે એવી વાત ચાલે છે, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ એવું કહે છે કે આને કુનો નેશનલ પાર્કની જગ્યાએ એક વાઇલ્ડ લાઇફ સેન્ચુરી છે ત્યાં સ્થળાંતર કરી દઈએ. વાઇલ્ડ લાઇફ સેન્ચુરીનું નામ છે ગાંધી સાગર વન્યજીવ અભયારણ્ય. શું નામ છે? ગાંધી સાગર વન્યજીવ અભયારણ્ય. તો બધા ચિત્તાને ક્યાં લઈ જવા છે? કુનો નેશનલ પાર્કમાંથી ગાંધી સાગર વન્યજીવ અભયારણ્યમાં લઈ જવાના છે. બરાબર, તો એ પણ ક્યાં આવ્યો? એ પણ મધ્યપ્રદેશમાં જ આવેલો છે. આ બધા થોડાક અગત્યના પોઈન્ટ હતા, એ તમને પરીક્ષામાં પૂછાઈ શકે. એના પછીનો પ્રશ્ન છે, હાલમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના નવા અધ્યક્ષ કોણ બન્યું? અત્યાર સુધી કસ્બા કોરોસી હતા, હવે નવા આવી ગયા છે. એનું નામ છે ડેનિસ ફ્રાન્સિસ. તો ડેનિસ ફ્રાન્સિસ ઓપ્શન બી આપણો આન્સર થશે. તો ડેનિસ ફ્રાન્સિસ છે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના નવા અધ્યક્ષ બન્યા છે. ટ્રિનિદાદ અને ટોબેગો છે એના વતની છે. અત્યાર સુધી સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના અધ્યક્ષ તરીકે કસ્બા કોરોસી છે એ કાર્યરત હતા. કસ્બા કોરોસી હંગરીના વતની હતા અને બાકી 24 ઓક્ટોબર 1945 ના રોજ આ સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થઈ છે. તો બસ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખશો, એટલું તમારા માટે ઇનફ છે. ઇન્ટરનેશનલ સેક્સ વર્કર ડે આની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ 2 જૂને ઉજવાય છે ઇન્ટરનેશનલ સેક્સ વર્કર ડે. 2 જૂનના રોજ આની ઉજવણી થઈ હતી. થીમ આની છે એક્સેસ ટુ જસ્ટિસ અને સૌથી પહેલી વખત 2 જૂન 1976માં આ દિવસની ઉજવણી થઈ હતી. એના પછી વિશ્વ સમુદ્રી દિવસ અથવા તો વિશ્વ સમુદ્ર દિવસ કહી શકીએ. સમુદ્રી એટલે કે કદાચ આપણે મેરીટાઈમના અર્થમાં કહીએ છીએ તો મેરીટાઈમ દિવસ અલગ હોય છે, પણ અહીંયા વિશ્વ સમુદ્ર દિવસ વર્લ્ડ ઓશિન ડે એ ક્યારે હોય છે? 8 જૂને, એટલે કે આજે છે. તો આન્સર આવશે 8 જૂન. હાલમાં જ 8 જૂનના રોજ વિશ્વ સમુદ્ર દિવસ અથવા તો વિશ્વ મહાસાગર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 1992માં કેનેડાના ઇન્ટરનેશનલ સેન્ટર ફોર ઓશિન ડેવલપમેન્ટ અને ઓશિન ઇન્સ્ટિટ્યૂટ ઓફ કેનેડા એમના દ્વારા 8 જૂનના દિવસને વિશ્વ સમુદ્ર અથવા તો વિશ્વ મહાસાગર દિવસ તરીકે ઉજવવાનો પ્રસ્તાવ મંજૂર કરવામાં આવેલો, જેને અંગ્રેજીમાં વર્લ્ડ ઓશિન ડે કહેવાય છે. ઓકે, 2008માં સૌથી પહેલી વખત છે સંયુક્ત રાષ્ટ્રની કોન્ફરન્સમાં 8 જૂનને વિશ્વ મહાસાગર દિવસ તરીકે ઉજવવા માટેની મંજૂરી મળેલી હતી. અને 2009માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવેલો. બરાબર, 2023 માટેની થીમ યાદ રાખશું, પ્લેનેટ ઓશિન ટાઇડ્સ આર ચેન્જિંગ. બરાબર, તો એની 2023ની થીમ છે. બાકી વર્લ્ડ મેરીટાઈમ ડે 29 સપ્ટેમ્બરે હોય છે. નેશનલ મેરીટાઈમ ડે છે એ 5મી એપ્રિલે હોય છે. બરાબર, તો આ બધા પોઈન્ટ અગત્યના છે, પરીક્ષા માટે યાદ રાખજો. થોડાક ઓનલાઈન પ્રશ્નોનો અભ્યાસ કરી લઈએ. હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા શહેરમાંથી રેર અર્થ પરમેનન્ટ મેગ્નેટ બનાવવા માટે ભારતની પહેલી સુવિધાનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું? વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશમાંથી કર્યું હતું. રાજ્ય આવે તો આંધ્રપ્રદેશ યાદ રાખવાનું. હાલમાં તાઇવાન ઇનિશિયેટિવ ઓન 21st સેન્ચુરી ટ્રેડ એના અંતર્ગત નીચેમાંથી કયા દેશ સાથે વેપાર નીતિ માટે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો તાઇવાને અમેરિકા સાથે આ માટે કરાર કર્યા છે 21st સેન્ચુરી ટ્રેડ અંતર્ગત. બરાબર, તાઇવાન અને અમેરિકા વચ્ચે કરાર થયેલા છે. હાલમાં જ ગૃહલક્ષ્મી યોજના કયા રાજ્યની યોજના છે? તો ચર્ચામાં રહેલી ગૃહલક્ષ્મી યોજના તેલંગાણાની યોજના છે. આન્સર આવશે તેલંગાણા. હાલમાં જ ભારતના હાઈ કમિશનર દ્વારા કયા દેશમાં નવી લિબરેશન વોર ગેલેરી 1971નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો આ બાંગ્લાદેશ ખાતેથી કર્યું ભારતના હાઈ કમિશનરે. બાકી આપણો કરંટ અફેરનો કોર્સ લઈ શકો છો. જીપીએસસી ની પરીક્ષાઓ આવે છે તો 599 રૂપીસ 1 વર્ષની વેલિડિટી માટેની પ્રાઇસ છે. અને જો તમારે ટૂંકા ગાળાની વેલિડિટી માટે લેવું હોય તો 3 મહિના માટે લઈ શકો છો. 299 રૂપીસ પ્રાઇસ છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે.